गांधीनगर में आयोजित कांग्रेस की बैठक में बे धारासभ्य ऊंघता झड़पाया। बाढ़ जशु पटेल ने टंकारण ललित कगथिया बैठक में ऊंघता था। सूरत में नकली तेल ने घी बनावानु कारखानु झड़पायु। मोटी कंपनी ने लेबल लगाड़ी वेचता था वस्तु। राजकोट में करोड़ों कौभांड आचरनारा शराफी मंडली चेरमेन ने करोड़ों की मिलकत नो खुलासो। बे महीना पहला ज बे करोड़ थी वधु नी मिलकत वेची। बरोडा क्रिकेट एसोसिएशन में एमएस यूनिवर्सिटी ने प्रतिनिधित्व मुद्दे विवाद। विद्यार्थियों बीसीए प्रमुख नु पुतळु बाड़ियु। अमदावादना निकोल में थे लूट केस में यूपी त्रण लोगों की अटकायत। क्राइम ब्रांच कर रही है पूछपरछ। अमदावाद सूरत वडोदरा सहित स्थलों योजायो कोरोना वैक्सीन ड्राय रन। आगामी सप्ताह थी रसीकरण प्रारंभ की शक्यता। नमस्कार, आप जो रहा मेट्रो न्यूज और हूँ छू आपनी साथे फाल्गुनी। अगत्यना समाचार मिली रहा है। कांग्रेस धारासभ्यो ऊंघता झड़पाया छे। कांग्रेस धारासभ्यो के जे ऊंघता झड़पाया छे। गांधीनगर में कांग्रेस की बैठक चाली रही थी ते दरमियान आ धारासभ्यो ऊंघता झड़पाया छे। बैठक में बे धारासभ्यो ऊंघी रहा होवाना दृश्यो सामे आव्या छे। एक तो बायड़ना जसु पटेल के जे बैठक में हाजर था अने ऊंघता जोवा मळ्या, तो टंकारा धारासभ्य ललित कगथरा पण बैठक नी अंदर ऊंघता नजरे पड़ा। बैठक में स्थानिक स्वराज की चूंटणी ने अंगे चर्चा चाली रही थी। चर्चा में धारासभ्यो ने जाने के कोई ज रस न होय ते प्रकारे केटलाक धारासभ्यो बगासा खाई रहा हता, तो केटलाक धारासभ्यो ऊंघता झड़पाया छे। मंतव्य न्यूज ना कैमरा में धारासभ्यो ऊंघता कैद थया छे, जेमा टंकाराना धारासभ्य के जे ऊंघता झड़पाया छे। स्थानिक स्वराज्य की चूंटणी की चर्चा ने अनुलक्षी ने कांग्रेस तरफ थी आ बैठक नु आयोजन करवामां आव्युं हतुं। बैठक में आ मुद्दे चर्चा चाली रही थी ते दरमियान ललित कगथरा के जे बैठक नी अंदर कोईपण प्रकार की चर्चा में तेओने रस न होय ते प्रकारे ऊंघता नजरे पड़ा। बैठक में बे धारासभ्यो ऊंघता जोवा मळ्या। एक तो बायड़ना जसु पटेल के जेओ बैठक में हाजर था अने तेओने पण आ बैठक नी अंदर कोईपण प्रकार नो रस न होय ते प्रकारे मंतव्य न्यूज ना कैमरा में तेओ पण ऊंघता झड़पाया छे। आ साथे साथे अन्य धारासभ्यो पण बगासा खाते नजरे पड़ा छे। बैठक में महत्वना मुद्दा पर चर्चा चाली रही थी। आवनारी स्थानिक स्वराज्य की चूंटणी ने अनुलक्षी ने चर्चा चाली रही थी अने आ चर्चा में आ तमाम धारासभ्यो ने कोईपण प्रकार नो रस न दाखव्यो अने बे धारासभ्यो ऊंघता कैमरा में कैद थया छे। गांधीनगर में आ बैठक नु आयोजन करवामां आव्यु हतु। ते दरमियान जसु पटेल अने ललित कगथरा के जो मंतव्य न्यूज ना कैमरा में ऊंघता कैद थवा पाम्या छे। आ साथे साथे अन्य धारासभ्यो पण बैठक नी अंदर मात्र नाम पूरता हाजर रहा होय ते प्रकारे बगासा खाते नजरे पड्या। ऑनलाइन पर संवाददाता रीमा दोषी जोड़ाया छे। रीमा, मंतव्य न्यूज ना कैमरा में धारासभ्यो ऊंघता झड़पाया छे, कोई पण प्रकार नो रस दाखवामां नथी आव्यो। धारासभ्य ઊંઘતા ઝડપાયા છે, ખૂબ જ મહત્વની વાત કહી શકાય। જ્યારે એક તરફ ઘટનાઓ ચાલી રહી હતી અને તે દરમિયાન ધારાસભ્યોને તે ચર્ચાઓમાં ઊંઘતા નજરે પડ્યા છે, ત્યારે ખૂબ જ મહત્વની વાત કહી શકાય। જે પ્રમાણે ધારાસભ્યો ઊંઘતા નજરે પડ્યા, એવું લાગી રહ્યું છે કે ધારાસભ્યોને જે ચર્ચાઓ ચાલી રહી હતી, જે નેતાઓના ભાષણો ચાલી રહ્યા હતા, તેમાં કોઈ રસ ન હતો અને તેઓ તો તેમની ઊંઘ લેવામાં જાણે મસ્ત હોય
રેમાં એક તરફ કોંગ્રેસ પોતાની ડૂબતી નૈયા બચાવવાના પ્રયત્નો કરી રહી છે અને તેના જ ધારાસભ્યો આ પ્રકારનું વર્તન કરી રહ્યા છે. લાગી રહ્યું છે કે ધારાસભ્યોને કોંગ્રેસ પાર્ટીમાં રસ નથી રહ્યો. રસ નથી રહ્યો એ કહેવું તો ખોટું રહેશે, પરંતુ જે વાત છે તે એ જ જોવા મળી રહી છે કે એક તરફ સિનિયર નેતાઓની સ્પીચ તેમના વક્તવ્ય ચાલતા હતા અને તે દરમિયાન જ આ બે ધારાસભ્યો ઊંઘતા જોવા મળ્યા. સાથે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે, તમામ ધારાસભ્યો અને તેમના વિસ્તારની સાથે સાથે અન્ય વિસ્તારોની પણ જવાબદારી સોંપાઈ છે, ત્યારે આ પત્રકારનું વર્તન ધારાસભ્યો દ્વારા એ વ્યાજબી નથી લાગતું એ બાબત સ્પષ્ટ છે. જી બિલકુલ રીમા, આભાર તમામ જાણકારી બદલ. તો સવાલો પણ આ ઘટનાને લઈને ઉભા થઈ રહ્યા છે. રાજીવ સાથે ગુજરાતની મુલાકાતે આવ્યા છે કોંગ્રેસના પ્રભારી અને આ સાથે જ બેઠકનું આયોજન. સવાલો ઉભા થઈ રહ્યા છે કે શું આવી રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કોંગ્રેસ તરફથી લડવામાં આવશે? ધારાસભ્યોને પક્ષના નેતૃત્વની વાતોમાં કોઈ પણ પ્રકારનો રસ નથી કે શું? કેમ કોંગ્રેસની બેઠકમાં આવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે? ધારાસભ્યો ઊંઘતા રહ્યા અને બેઠક ચાલતી રહી. લલિત કગથરા અને ચૂંટણીની રણનીતિમાં કોઈ પણ પ્રકારનો રસ ન હોય તેવું લાગ્યું. જો ઊંઘ આવતી જ હતી તો બેઠકમાં હાજરી શા કારણ આપવામાં આવી? શું આવી જ રીતે આવનારી ચૂંટણી જીતી શકાશે? સુરતી લાલાઓના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરવાનું કૌભાંડ ઝડપાયું છે. ત્યારે કોણ છે આ લેભાગુ તત્વો જે પૈસાની લાલચે ખુલ્લેઆમ કરી રહ્યા છે નકલી ખાદ્ય પદાર્થોનો કાળો કારોબાર? જુઓ અમારા આ ખાસ રિપોર્ટમાં. નકલી ઘી તેલનો ખેલ લેભાગુ કરી રહ્યા છે લોકોના આરોગ્ય સાથે ચેડા. નકલી ખાદ્ય પદાર્થો પધરાવી દેતા વેપારીઓ. સુરત પીસીબીએ ઝડપ્યું નકલી ઘી તેલનું કૌભાંડ. બ્રાન્ડેડ કંપનીના લેબલ લગાવી કરાતું વેચાણ. આરોગ્ય વિભાગ પણ ઊંઘતું ઝડપાયું. જો આપ મોંઘા ભાવે બ્રાન્ડેડ કંપનીનું તેલ કે ઘી ખરીદી લાવતા હોય તો ચેતી જજો, કારણ કે સુરતમાંથી ઝડપાયું છે નકલી ઘી અને તેલ વેચવાનું કૌભાંડ. સુરતના પાલનપુર પાડિયા પાસે આવેલા એક ગોડાઉનમાં પીસીબીએ રેડ કરતા ત્યાંથી વિવિધ બ્રાન્ડેડ કંપનીના નકલી ઘી અને તેલનો મોટો જથ્થો મળી આવ્યો હતો અને સાથે જ ગોડાઉનમાંથી બ્રાન્ડેડ કંપનીના તેલ અને ઘીના નકલી સ્ટીકર પણ મળી આવ્યા હતા. પીસીબીના ભટ્ટ સાહેબ અને સમગ્ર પીસીબી સ્ટાફની મદદથી આ ડુપ્લિકેટ ઘી પકડવામાં સફળતા મળી છે. ને અહીંયા સુમૂલના બ્રાન્ડનો ખૂબ મોટો વિપુલ જથ્થો, અમૂલ અને સાગર બ્રાન્ડનો વિપુલ જથ્થો, ત્યારબાદ ફોર્ચ્યુન અને તિરુપતિ તેલના જથ્થો, એટલે આમ ઘણા બધા ડુપ્લિકેટ વસ્તુઓ આજે પકડવામાં સફળતા મળી છે. તો સુરતની આ જાગૃત જનતાને વિનંતી કે આ બધી વસ્તુને ખાસ ધ્યાન આપીને અથવા લોકો અને એનું જે કહેવાય ને કે ઓથોરાઇઝ માણસો પાસેથી ખરીદ કરવાનું રાખે. છેલ્લા કેટલા વર્ષથી આ વિસ્તારના ઘણા ગ્રાહકો દ્વારા કમ્પ્લેન વારંવાર મળતી, અમે ખૂબ મોટા પાયે ચેકિંગ કર્યું. ચેકિંગ કરતાં અમને શંકા જ જઈ શકે, કારણ કે કાયદો અમારા હાથમાં લેવાની અમારી પાસે સત્તા નથી. એટલે જ્યારે અમને કન્ફર્મ થયું કે ના, આ બાબતની અંદર કસ્ટમરની વાત સાચી છે અને ડુપ્લિકેટ બહુ મોટા પાયે થઈ રહ્યું છે અને વેપારી ખૂબ મોટા પાયે કરી રહ્યો છે, તો અમે પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબનો સંપર્ક સાધ્યો. સાહેબે અમારી વાત બહુ પ્રેમથી સાંભળી અને તાત્કાલિક દરજ્જે એક્શન લેવા માટે ભાટિયા સાહેબને બોલાવી અને ભાટિયા સાહેબે ખૂબ સારો અમને સહકાર આપ્યો અને બાકી ભાટિયા સાહેબે અમારી પાસે એના માટે રાઇટિંગમાં જે કંઈ અરજી છે કે જે કંઈ ફોર્માલિટીઝ છે તે લીધી અને તરત જ અમને કે કદાચ એ બે ચાર દિવસનું ડિલે કરશે ને એવું થશે, પણ ભાટિયા સાહેબે તરત જ ભૂપેન્દ્રભાઈની એમની જે કંઈ પોલીસ પીસીબીની ટીમ છે તરત જ અમને કહ્યું કે આ પોલીસ તમે જાઓ રેડ કરો અને જો ત્યાંથી પકડાશે તો જે કંઈ કાર્યવાહી કરવાની હશે સંપૂર્ણપણે કરશું. કઈ કઈ બ્રાન્ડનો ખાસ કરીને નકલી ઘી કે તેલ સામે આવ્યું? આની અંદર સુમૂલ, અમૂલ, ફોર્ચ્યુન, ગુલાબ, તિરુપતિ, રાજમુતી, દરેકે દરેક બ્રાન્ડનું ડુપ્લિકેટ તેલ, એના લેબલ, એના કેપ્સ્યુલ્સ બધા જ રંગે હાથ મળ્યા છે. સુરતના રામનગર વિસ્તારમાં આવેલી આ એજ દિયા ટ્રેડિંગ નામની દુકાન છે જ્યાં જાણીતી ખાદ્ય તેલ કંપનીઓની આડમાં નકલી તેલ અને ઘીનું વેચાણ કરવામાં આવતું હતું, જેની ગંધ કંપનીના અધિકારીઓને આવી જતા સુરત પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી, જેને પગલે પોલીસે દરોડો પાડતા સમગ્ર કૌભાંડ ઉજાગર થયું હતું.
પોલીસે લાખો રૂપિયાનો મુદ્દામાલ અને ડુપ્લિકેશનમાં વપરાતા સાધનો સાથે ત્રણ લોકોની ધરપકડ કરીને આગળ તપાસ વેગવંતી બનાવી છે। સુરત શહેરમાં આવા કેટલાય લેભાગુ વેપારીઓ છે જે પૈસાની લાલચે લોકોના આરોગ્યને આવકનું સાધન સમજી બેઠા છે। તો બીજી તરફ ભોળા ગ્રાહકો આ અખાદ્ય પદાર્થ આરોગીને મોટી આરોગ્ય સમસ્યાને નોતરું આપી બેસે છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। અમદાવાદની નારણપુરા પોલીસે કેમેરો ભાડે લઈ પરત ન આપનારી ગેંગના ચાર સભ્યોને પકડ્યા। આ ગેંગ નકલી આધાર કાર્ડ અને છેતરપિંડી કરીને પડાવેલા કેમેરાને બારોબાર વેચી પૈસા કમાતી। ચાર પૈકી એક આરોપી રાજકોટ, જ્યારે બાકીના ત્રણ ડીસાના વતની છે। આ ચારે યુવાનો ભણેલા ગણેલા અને સારા પરિવારના છે। તપાસમાં સામે આવ્યું કે આ ગેંગના સભ્યો અભ્યાસની સાથે નોકરી પણ કરતા હતા, પરંતુ લોકડાઉનમાં નોકરી છૂટી જતા તેમણે આવી છેતરપિંડી આચરી પૈસા કમાવાનો શોર્ટકટ અપનાવ્યો। આરોપી એ પોતે અત્યારે અભ્યાસની સાથે સાથે પાર્ટ ટાઈમ જોબ પણ કરે છે। તેમાંથી ત્રણ ડીસાના છે, મૂળ રહેવાસી, અને અમદાવાદમાં મકાન ભાડે લઈ અને તેઓ અભ્યાસની સાથે પાર્ટ ટાઈમ જોબ કરતા આવેલા છે। જામનગર જિલ્લા કક્ષાની જીજી કોવિડ હોસ્પિટલમાં કોવિડની માઇક્રોબાયોલોજી લેબમાં અત્યાર સુધીમાં 10,018,032 કોરોના લક્ષણો ધરાવતા સૌરાષ્ટ્ર કચ્છના વ્યક્તિઓના સેમ્પલનું પરીક્ષણ થયું, જેમાંથી 5,189 સેમ્પલ પોઝિટિવ આવ્યા, જેમાં જામનગર જિલ્લાના 42,072 નમૂનાઓ હતા, જે પૈકી 3,677 પોઝિટિવ નમૂના આવ્યા। માઇક્રોબાયોલોજી લેબોરેટરીથી કોવિડ સામેનો જંગ, અદ્યતન સાધનોથી સજ્જ છે લેબોરેટરી, લેબમાં કોરોના ટેસ્ટિંગની પણ સુવિધા। રાજ્યભરમાં સૌપ્રથમ અમદાવાદ અને જામનગરને ગુજરાત સરકાર દ્વારા કોવિડ ટેસ્ટ માટે માઇક્રોબાયોલોજી વિભાગની લેબોરેટરી શરૂ કરવાની મંજૂરી મળી અને કોવિડ-19 સામેના જંગમાં આ લેબોરેટરીએ સૌરાષ્ટ્રને મોટી રાહત આપી। જામનગર તથા આસપાસના જિલ્લાના કોરોના સેમ્પલ અહીં લાવવામાં આવતા અને આજે ગણતરીના મહિનાઓમાં લાખો સેમ્પલનું ટેસ્ટિંગ જીજી હોસ્પિટલ ખાતેની આ લેબમાં થઈ ચૂક્યું છે। શરૂઆતથી જ અમે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયન આખાનું ટેસ્ટિંગ અમે કરતા હતા। પછી ત્યારબાદ ધીરે ધીરે જેમ જેમ બીજા સેન્ટરને લેબોરેટરીઓ મળતી ગઈ, એમ એમ અમારા લેબ ઉપર કામનું ભારણ થોડું થોડું ઘટતું ગયું। એ પછી અલ્ટિમેટલી છેલ્લા ચાર ડિસ્ટ્રિક્ટનું ટેસ્ટિંગ છેલ્લા 8 મહિનાથી અમે કન્ટિન્યુઅસ કરતા હતા। એ ડિસ્ટ્રિક્ટના નામમાં જોઈએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા મોરબી ડિસ્ટ્રિક્ટ હતો। અન્ય જિલ્લામાં પણ કોરોના ટેસ્ટિંગ લેબ શરૂ કરાઈ, જામનગરની લેબ પર કામનું ભારણ થયું ઓછું। માઇક્રોબાયોલોજી લેબમાં 1,01,832 સેમ્પલનું પરીક્ષણ, જામનગર લેબમાં 5,189 કોરોના સેમ્પલ પોઝિટિવ, હાલ દરરોજ 700-800 સેમ્પલ। કોવિડ લેબના નોડલ ઓફિસર અને એસોસિએટ પ્રોફેસર ડોક્ટર બિનિતા એરિંગે જણાવ્યું હતું કે અદ્યતન સાધનોથી સુસજ્જ લેબમાં ડોક્ટર્સ, સાયન્ટિસ્ટ, લેબ ટેકનિશિયન સહિતનો 30 સ્ટાફ દિવસ રાત સેમ્પલ કલેક્શન, તપાસથી લઈ રિપોર્ટિંગ સુધીની ફરજ છેલ્લા 10 માસથી બજાવી રહ્યો છે। અમને કોરોના સેમ્પલ ટેસ્ટિંગ માટે જરૂરી સાધનો, પીપીઈ કીટ પણ પૂરતા પ્રમાણમાં રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવી છે। લેબોરેટરી સ્ટાફ અત્યારે 3 શિફ્ટમાં કામ કરે છે, જેમાં પર ડે અમે 700-800 સેમ્પલનું ટેસ્ટિંગ કરીએ છીએ। ટેસ્ટિંગ માટે જરૂરી કીટ અમને ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવેલ છે તથા ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટ તરફથી અમને કીટ તથા કન્ઝ્યુમેબલ પૂરા પાડવામાં આવેલ છે। ઇવન લોકડાઉન જેવા સમયગાળા દરમિયાન પણ સુપ્રિન્ટેન્ડન્ટ તથા ડીનશ્રી મેડમ દ્વારા અમને સંપૂર્ણ રીતે બધી કીટ અને કન્ઝ્યુમેબલ સપ્લાય થયેલ છે। ગુજરાત સરકારે પૂરા પાડ્યા અદ્યતન સાધનો,
લેબમાં આરટીપીસીઆર ટેસ્ટ માટે ગુજરાત સરકારે લાખોના સાધનો જેવા કે બાયોસેફ્ટી કેબિનેટ, પીસીઆર કેબિનેટ, -80 અને -20 ડિગ્રી સ્ટોરેજ કેપેસિટી ધરાવતા ફ્રીજ, સેટ્રીક્યુઝ, પીસીઆર સ્ટ્રીપ રોટર, મિની સ્પીન વગેરે પણ ઉપલબ્ધ કરાવાયા છે. આ ઉપરાંત ડેટા મોનિટરિંગ દૈનિક રીતે ગુજરાત આરોગ્ય વિભાગ ખાતે તેમજ જામનગર જિલ્લા પંચાયત વિભાગ ખાતે અમે ડેઇલી મોનિટરિંગ કરીએ છીએ. આઈસીએમઆરની ગાઇડલાઇન મુજબ સેમ્પલને 3 લેયર પેકિંગમાં મેળવવામાં આવે છે અને ત્યારબાદથી નિર્ધારિત પ્રોસેસ સુધી કોરોના સામેની જંગ લડવામાં આવે છે. સલમાન ખાન, બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ, જામનગર. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ મેહુલ પટેલ નામના આરોપીની ધરપકડ કરી છે, જે છેતરપિંડી ગુનામાં સંડોવાયેલો છે. આરોપી મેહુલ પટેલ હાથીજણ વિસ્તારમાં રહે છે. અમદાવાદ ગ્રામ્યના ગામડામાં ભાડે દુકાન રાખી પહેલા વેપારીઓ પાસેથી ઘરવખરી માલસામાન મંગાવતો, જો કે બાદમાં વેપારીઓ સાથે વિશ્વાસ કેળવાયા બાદ તેમને ચેક આપી પૈસા નહીં ચૂકવીને છેતરપિંડી કરતો હતો. અમદાવાદ જિલ્લાના ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ચીટિંગના ગુનામાં એલસીબી અમદાવાદ ગ્રામ્યએ એક આરોપી મેહુલ કુમાર બિપિનભાઈ પટેલ રહેવાનું હાથીજણ સર્કલ અમદાવાદ નામની અટક કરેલી છે અને તેમની પાસેથી ચીટિંગમાં મેળવેલ 1,30,000 થેલી રકમનો અલગ અલગ મુદ્દામાલ પણ રિકવર કરેલ છે. અમદાવાદ અઢવ રિંગ રોડ પર કેમિકલ ચોરીનો પર્દાફાશ થયો. ટેન્કરોમાંથી લાખો રૂપિયાનું કેમિકલ ચોરી થતી હોવાની જાણ થતાં પીસીબીએ રેડ પાડી, જેમાં બે આરોપી રંગે હાથ કેમિકલની ચોરી કરતા ઝડપાયા. પોલીસે 53 લાખ રૂપિયાનું કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપ્યું. અમદાવાદના 2 દિવસ પૂર્વે નિકોલ જ્વેલર્સના લૂંટ કેસમાં પોલીસે 3 શખ્સોની અટકાયત કરી. પોલીસે ઉત્તરપ્રદેશના 3 લોકોની અટકાયત કરીને ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ શરૂ કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કાલાવડ રોડ પર આવેલા મોટા મોવા અને કેકેવી સર્કલ પાસે સાઇનબોર્ડ લગાવવામાં આવ્યું છે, જેમાં મનપાની ભૂલને કારણે રાજકોટ દેશનું પહેલું એવું શહેર બન્યું જ્યાં લોકો 40 કિલોમીટર પ્રતિ કલાકની બદલે પ્રતિ સેકન્ડની રફતારથી કાર ચલાવી શકશે. આ સાઇનબોર્ડને લઈ જનતામાં અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ગાંધીનગર એલઆરડી પુરુષ ઉમેદવાર આંદોલનમાં બીજા દિવસે પણ ઉમેદવારોનો આક્રોશ થાવત રહ્યો. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન પહોંચી આંદોલનકારીઓ અન્યાય થયાની લાગણી આક્રોશ દ્વારા વ્યક્ત કરી. પોલીસે તમામ આંદોલનકારીઓની અટકાયત કરી. કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ આગામી 4 દિવસ ગુજરાતમાં પ્રવાસે છે, ત્યારે મંગળવારે સાંજે કોંગ્રેસ ધારાસભ્યોની બેઠક યોજાઈ, જેમાં પ્રભારી રાજીવ સાતવ, અમિત ચાવડા, પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા. આ બેઠકમાં આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને નેતાઓની જવાબદારી અંગે ચર્ચા કરાઈ. આજ વિધાનસભા પક્ષની અંદર ખૂબ વિસ્તૃત ચર્ચાઓ થઈ અને વિધાનસભા પક્ષે સર્વાનુમતે ઠરાવ્યું કે હવે ગાંધી અને સરદારના ગુજરાતમાં લડાઈ એ પદ માટેની લડાઈ નથી, પ્રતિષ્ઠા માટેની લડાઈ છે. હવે ગાંધી અને સરદારના ગુજરાતમાં લડાઈ એ પાર્ટી માટેની લડાઈ નથી, રાષ્ટ્ર માટેની લડાઈ છે. ત્યારે લોકશાહીને બચાવવા માટે સૌ ધારાસભ્યો આવતા દિવસોમાં અહિંસાના માર્ગે પ્રજાની વેદનાને સાંભળી સમજી અને આક્રમકતાથી એ આંદોલનને આગળ ધપાવશે. કોર્પોરેશનની ચૂંટણી માટે કોંગ્રેસે તૈયારી આદરી છે. શહેરોના લોકોને પોતાની સાથે જોડવા કોંગ્રેસે હેલો અભિયાન લોન્ચ કર્યું. આ અભિયાન અંતર્ગત 6 કોર્પોરેશનના લોકોની રજૂઆત સાંભળવામાં આવશે. આ તકે સિદ્ધાર્થ પટેલે કહ્યું કે ભાજપ સરકાર લોકોની સમસ્યાના નિરાકરણમાં નિષ્ફળ ગઈ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી મુદ્દે ભાજપમાં રજૂઆતોનો દોર શરૂ થયો. અખિલ ગુજરાત રામાનંદી સાધુ સમાજે રજૂઆત કરી. સીઆર પાટીલને આવેદનપત્ર આપ્યું.
જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સરકાર અને સંગઠનમાં પ્રતિનિધિત્વની માંગ કરી હતી. સાથે પૂજારીઓની માફક રામાનંદી સંતોને પણ આર્થિક સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ. જો આ માંગ પૂર્ણ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. પાર્ટીના સંગઠનમાં સરકારના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાના અને લોકસભાના ઉપલા ગ્રહોની અંદર અને બોર્ડ નિગમોની અંદર અમારા સમાજના પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવ્યો. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનમાં રિક્ષાને નો એન્ટ્રીનો મામલો હાઈકોર્ટ પહોંચ્યો. હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે કે સ્ટેશનમાં ઓલા ઉબેરને મંજૂરી આપવામાં આવી છે તો રિક્ષા ચાલકોને મંજૂરી કેમ આપવામાં ન આવી, જેની સુનાવણી 8 જાન્યુઆરીએ હાથ ધરાશે. જામનગરમાં 2012માં થયેલા જાહેરનામા ભંગના કેસમાં રાજ્યમંત્રી ધર્મેન્દ્ર સહિતના 24ને કોર્ટ દ્વારા નિર્દોષ છોડવામાં આવ્યા. 2012માં જ્યારે કેસ થયો ત્યારે રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા કોંગ્રેસમાં હતા. 2012ની સાલમાં યુવક કોંગ્રેસ તરફથી ઘાસચારાની અને પાણીની તંગી સંબંધે ગુજરાત સરકારને આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે આવેલા. તે વખતે પોલીસે હકુબા પીસી ખેતિયા મારખી વસરા સહિત 24 જણા સામે જાહેરનામાના ભંગ બદલની ફરિયાદ કરેલ અને તે વખતે હકુબા સહિત 8 વ્યક્તિને પોલીસે માર માર્યાની પણ ફરિયાદ જે તે વખતે કરેલી. આ કેસ જામનગરની કોર્ટમાં ચાલી જતા જામનગરના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સોની સાહેબે આજે તમામ હકુબા સહિત 24 આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે. વડોદરા ક્રિકેટ એસોસિએશન અને એમએસ યુનિવર્સિટી વચ્ચેનો વિવાદ વધુ વકરતો જાય છે, જેને લઈ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ બીસીએ પ્રમુખ પ્રણવ અમીનનું પૂતળું બાળી વિરોધ નોંધાવ્યો. એમએસયુના વિદ્યાર્થી મયંક પટેલનું સભ્યપદ રદ કરતા આ વિવાદ સર્જાયો. બ્રિટનમાં સામે આવેલા કોરોનાના નવા સ્ટ્રેનના 4 દર્દી અમદાવાદની એસયુપી હોસ્પિટલમાં દાખલ કરાયા. આ નવા સ્ટ્રેનની ખાસિયત એ છે કે આ સ્ટ્રેન 70% ઝડપથી ઇન્ફેક્શન ફેલાવે છે. તાવ આવવો, શરદી થવી, માથું દુખવું, કફ થવો વગેરે આ નવા સ્ટ્રેનના લક્ષણો છે. આ વાયરસમાં ખરાબ વાત આ છે, જે નવો મ્યુટેશન છે, કે 70% વધારે આની ટ્રાન્સમિલિટી છે, એટલે બહુ ફાસ્ટ ઝડપથી ઇન્ફેક્ટેડ પર્સનથી હેલ્ધી માણસમાં ફેલાય છે. આની ટ્રાન્સમિલિટી 70%થી વધારે છે. આની ફેટિલિટી અને મોર્ટિલિટીની હજી રિસર્ચ સાયન્ટિસ્ટ તપાસ કરી રહ્યા છે કે આ કેટલો ઘાતક છે, પણ આ એક વસ્તુ ક્લિયર છે કે આની આની જે ટ્રાન્સમિલિટી છે 70%થી વધારે છે. સિમ્ટમ્સની વાત કરો તો જે ભૂતકાળમાં જે કોરોના વાયરસ હતો આના જેવા સેમ લગતા સિમ્ટમ, ફીવર, શરદી, કફ, ઉધરસ, હેડેક, શ્વાસ લેવામાં તકલીફ, લોસ ઓફ ટેસ્ટ, લોસ ઓફ સ્મેલ, ડાયરિયા, જે જૂના જ કોરોનાના જે સિમ્ટમ્સ હતા વાયરલ લાઈક, એ જ બધા સિમ્ટમ્સ પેશન્ટમાં જોવામાં મળ્યા છે. રાજકોટના મહિલા વકીલ અને સામાજિક આગેવાન એવા ગોરા ત્રિવેદીએ તેમના પતિ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેમણે જણાવ્યું છે કે તેમના લગ્ન 4 વર્ષ પહેલા કેનેડામાં રહેતા અને પોતાનાથી 10 વર્ષ નાના એવા નીરવ ગોડાસરા નામના વ્યક્તિ સાથે થયા હતા. 4 વર્ષ બાદ તેમનો પતિ તેમને ત્રાસ આપતો હતો. આ દરમિયાન ગોરાબેનને ગર્ભવતી થતા તેમના પતિને ગમ્યું ન હતું અને તેમની ઉપર પતિ સહિતના સાસરિયાઓએ ત્રાસ વર્તાવવાનું શરૂ કર્યું અને અવારનવાર પૈસાની માંગણી પણ કરવામાં આવી. આ સમગ્ર મામલે ગોરાબેન ત્રિવેદીએ કેનેડામાં રહેતા તેના પતિ નીરવ, સાસુ, સસરા તથા નણંદ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ને ત્યાં સૌથી પહેલા એ મને જતા પહેલા અસોલ્ટ કરીને ગયો તો એની મેં કમ્પ્લેન કરી છે, પોલીસ કમ્પ્લેન કરી છે. બીજું સૌથી મોટી સમસ્યા એ છે કે 5 સપ્ટેમ્બર 2020 ઘર છોડીને ગયો, પણ એણે ડિવોર્સમાં ડેટ જૂની બતાવી છે 1 નવેમ્બર 2019. એ
એટલે કે એણે મારી ડિજિટલ સાઇન યુઝ કરીને ખોટી રીતે ડિવોર્સ ફાઇલ કરી દીધું. તો 10 મહિના મારી સાથે એ સેપરેટ લીગલી બતાવીને રહ્યો, જે લીગલી ખોટું હતું. એ દરમિયાન જે કઈ પણ રિલેશન એસ્ટાબ્લિશ થયું હોય એ બધું ખોટું છે કાયદાકીય રીતે. સંબંધોમાં આપણે આવો સંબંધ શબ્દો ન વાપરીએ તો એ જે કઈ પણ છે એ બધું અસોલ્ટ છે, સેક્સ્યુઅલ અસોલ્ટ છે. આ સાથે મેટ્રો ન્યૂઝમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાઓ મંતવ્ય ન્યૂઝ.com પર. નમસ્કાર.